નબદા સુગર ધારીખેડામાં સંતોની ઉપસ્થિતિ વચ્ચે પૂજન વિધિ સાથે શેરડી પીડાનો થયો પ્રારંભ. ચાલુ વર્ષે સૌથી વધુ વિક્રમજનક 8 લાખ ટન શેરડી પીલાણના લક્ષ્યાંક સાથે પ્રારંભ થયો હતો. પૂજન વિધિ સાથે બોઈલર પ્રદીપ્ત કરી શેરડી પીલાણનો પ્રારંભ થયો હતો. સાચા અર્થમાં ખેડૂતોની જીવાદોરી બનેલ નર્મદા સુગરમાં આ વર્ષે પણ 8 લાખ ટન વધુ શેરડી પીલાણ થવા જઈ રહ્યું છે, જેમાંથી 8 લાખ ક્વિન્ટલ ખાંડનું ઉત્પાદન થશે, જે રિફાઇન સુગર એટલે કે સલ્ફરની સુગર જેની બજારમાં ખૂબ માંગ છે તેનું ઉત્પાદન કરવામાં આવી રહ્યું છે. આ પ્રસંગે નર્મદા સુગરના ચેરમેન ઘનશ્યામભાઈ પટેલે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું સ્વપ્ન છે કે દેશમાં ઇથેનોલ બનાવવો એ દેશને આત્મનિર્ભર બનાવવો અને નર્મદા સુગરમાં આ વર્ષે 1.20 કરોડ લીટર કરતાં વધુ ઇથેનોલ બનાવવાના છીએ. આ ઇથેનોલ પેટ્રોલમાં મિક્સ કરવામાં ખાસ તો વપરાય છે, જેનાથી હું વિદેશી હુંડિયામણ બચે છે, જે ખાદ્ય પદાર્થો અને દવાઓ બનાવવામાં પણ ઇથેનોલ વપરાશે. વધુમાં આજે દેશમાં પોટાશની પણ અસર છે, તેથી નર્મદા સુગર ઓર્ગોનિક દાણેદાર પોટાશ બનાવશે. કુલ 50,000 બેગ બનાવશે, જેમાં 50 કિલોની 2 થી 2.5 લાખ બેગ બનાવશે. એ ઉપરાંત દેશને CO2 કાર્બન ડાયોક્સાઇડની પણ ખૂબ જરૂર છે, તેથી અમે CO2 કાર્બન ડાયોક્સાઇડની પણ બનાવશું, જે ઇન્ડસ્ટ્રીમાં તેની ખૂબ માંગ રહે છે. અમે બગાસનું વેચાણ કરીને ખેડૂતોને ઊંચો ભાવ મળે તેવા પ્રયત્ન કરીશું. ખાસ કરીને બગાસ ફાયર ઇન્ડસ્ટ્રીમાં પ્લાયવુડ બનાવવામાં અને બળતણ તરીકે તેની ખૂબ માંગ છે. જ્યારે MD નરેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે ચાલુ વર્ષે 5,500 થી 6,000 મેટ્રિક ટન દરરોજનું શેરડીનું પીલાણનું લક્ષ્યાંક 180 થી 185 દિવસમાં પૂરું કરશું અને બગાસ મોલાસીસ પ્રેસમડ ટેકનિકલ રીતે પીલાણું ઓછા લોસ કરવાનો પ્રયત્ન કરશું. મોલાસીસ ઇથનોલ બનાવવામાં વપરાય છે, જ્યારે પ્રેસમડ ઓર્ગોનિક બાયોકમ્પોચ ખાતર બનાવવામાં વપરાય છે. આ ઉપરાંત ચાલુ વર્ષે 200 ગાડા અને 500 ટ્રેક્ટર લારીઓનો ઉપયોગ થશે અને આ કામગીરીમાં 1 લાખથી વધુ કોયતા સહિત કુલ 15,000 લોકોને રોજગારી મળશે. જ્યારે નર્મદા સુગરના વાઇસ ચેરમેન અજયસિંહ પરમારે જણાવ્યું હતું કે નર્મદા સુગર એ ભરૂચ અને નર્મદાના ખેડૂતોની જીવાદોરી છે. છેલ્લા 25 વર્ષથી ઘનશ્યામ પટેલના ચેરમેન તરીકે સફળ સંચાલનથી 38,000 હેક્ટર જમીનમાં શેરડીનું વાવેતર કરી વિક્રમજનક પીલાણ કરી ઉત્તમ ખાંડનું ઉત્પાદન કરી ગુજરાતમાં 3જા ક્રમનો સારો ભાવ આપ્યો છે. ગયા વર્ષે 2,921નો સારો ભાવ ખેડૂતોને મળ્યો હતો. આ વર્ષે 10,000 એકરમાં શેરડીનું વાવેતર થઈ ચૂક્યું છે અને હજી બીજા 8,000 હેક્ટરમાં વાવેતર થશે. આ ફેક્ટરી કાર્યરત થવાથી બંને જિલ્લાના ખેડૂતોનું જીવનધોરણ ઊંચું રહ્યું છે. આમ નર્મદા સુગર સાચા અર્થમાં નર્મદા અને ભરૂચના ખેડૂતોની જીવાદોરી બની રહી છે. દીપક જગતાપ, ZSTV રાજપીપળા. એક વર્ષથી આ શામળાજી પ્રદેશ કેળવણી મંડળના પ્રમુખ તરીકે અને સેક્રેટરી તરીકે કામ કરું છું અને આ દિવાળીના શુભકામનાએ આવા વિદ્યાર્થીઓ મારા લગભગ 4,000-7,000 વિદ્યાર્થીઓ મારા આ સંસ્થામાં મળે છે. એ વિદ્યાર્થીઓને આ દિવાળીથી દિવાળીની શુભકામનાએ પાઠવું છું અને આવનારા દિવસોમાં જે ભવિષ્ય છે વિદ્યાર્થીઓનું એ ભાવિ સુધરે અને આવનારા દિવસોમાં કંઈ સારી નોકરી ધંધો કરે એવી આ શાળામાં સારો અભ્યાસ કરીને જાય અને એમની ખૂબ ભવિષ્ય ઉજ્જવળ બને એવી મારી ખૂબ લાગણી અને એમને વિદ્યાર્થીઓ પ્રત્યે ખૂબ શુભકામના છે. આ નવા દિવસો તહેવારોના લાભમાં દરેક
પિરોડા તાલુકો, મેઘરજ તાલુકો, જે મતદારો છે, યુવા મતદારો કે અને આ ચૂંટણીલક્ષી આવી રહી છે, એમને મતદારોને પણ હું શુભકામના આપું છું દિવાળીથી, અને હું બધાઈ આપું છું, એવી મારી ખાસ શુભકામના છે. કરે દૂર અંધેરા, દીપ જલે એસે લગે જૈસે સવેરા, પ્યાર કી સહાતે હું, તારો કી બારાતે હું, દૂરી કી ના બાતે હું, બસ મુલાકાતે હું, સબકો યહી દેતી સંદેશા. દીપાવલી ગલી ગલી બન કે ખુશી છાઈ રહી, રોશની કી ચાદર ઓઢી દીપાવલી. કરે દૂર અંધેરા, દીપ જલે એસે લગે જૈસે સવેરા, પ્યાર કી સહાતે હું, તારો કી બારાતે હું, દૂરી કી ના બાતે હું, બસ મુલાકાતે. રાત કરે દૂર અંધેરા, દીપ જલે એસે લગે જૈસે. હું ડોક્ટર જેમી કુમાર ખાંડ, આમ આદમી પાર્ટી ડોક્ટર સેલ જોઈન્ટ સેક્રેટરી ગુજરાત સ્ટેટ જામજોધપુર દેવ ડેન્ટલ કેર એન્ડ ફેમિલી તરફથી આપ સૌ લોકોને, એસી વિધાનસભાના લોકો તથા દેશભરના બધા જ લોકોને દેવ ડેન્ટલ કેર તરફથી હેપી દિવાળી, હેપી ન્યુ યર, બી સેફ, બી હેપી. તમારા લોકોનું ધ્યાન રાખજો અને આપણા પર્વને ખૂબ સારી રીતે એન્જોય કરજો.